હેલો સ્ટુડન્ટ, ગુડ મોર્નિંગ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે સિમેટ્રી એલિમેન્ટ વિશે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ ટોપિક છે લો ઓફ સિમેટ્રીઝ. ઓકે, તો there are the five types of laws of symmetries. Okay, number 1 is a law of identity, law of inversion, law of closure, law of multiplication, and law of association. Okay, now first we will discuss about the law of identity. Okay, now identity must be included in an all group. Okay, identity element છે એ બધા જ ગ્રુપની અંદર હંમેશા કેવું હોય, પ્રેઝન્ટ હોય. Okay, and any operation multiply by e to give the same position. Okay, તો law of identity કેને કહેવામાં આવે? તો કે તમે આઇડેન્ટિટી નું મલ્ટીપ્લિકેશન કે એનું ઓપરેશન કોઈ પણ એલિમેન્ટ સાથે કરો, પ્રોપર રોટેશન એક્સિસ સાથે, ઇમ્પ્રોપર રોટેશન એક્સિસ સાથે, અથવા તો સિગ્મા પ્લેન, સિગ્મા v, સિગ્મા h, કોઈ પણ ની સાથે તમે એનું ઓપરેશન કરો અથવા મલ્ટીપ્લિકેશન કરો, તો જેની સાથે તમે ઓપરેશન કર્યું છે h તેને સેમ ટુ સેમ પાછું આપશે. ઓકે, તો અહીંયાનો એક્ઝામ્પલ છે c2 * e. ઓકે, તો આપણે આ બેનું મલ્ટીપ્લિકેશન કરીએ તો આપણને શું આપશે? c2 જ આપશે. ઓકે, મેં આના પહેલાના લેક્ચરમાં પણ કીધેલું કે e નું વર્ગ કેના જેવું છે? તો કે 1 જેવું છે. કે 1 નું મલ્ટીપ્લિકેશન એનો ગુણાકાર તમે ગમે તેની સાથે કરો તો જે આપણી કિંમત હશે એ જ આપશે. ઓકે, તો એ આઇડેન્ટિટી નું વર્ગ પણ એના જેવું છે. ઓકે, તો એ શું કરશે? કોઈ p એલિમેન્ટ સાથે તમે મલ્ટીપ્લાય કરો આઇડેન્ટિટી. ઓકે, તો તમને શું આપશે? જેની સાથે મલ્ટીપ્લાય કર્યું છે તે જ આપણને પાછું આપશે. ઓકે, તો c2 * e = c2, I * e = I, s3 * e = s3, sigma h * e = sigma h. This is the law of identity. Second law is a law of inversion. Okay, or it is also known as a law of reciprocal. Okay, now law of inversion ની અંદર શું થશે? તો કે આપણે કોઈ પણ જે એલિમેન્ટ હશે કે એના આપણે રેસિપ્રોકલ સાથે મલ્ટીપ્લિકેશન કરીશું. ઓકે, તો આપણને શું આવશે? આઇડેન્ટિટી એલિમેન્ટ e આવશે. ઓકે, અથવા તો આપણે ઇન્વર્ઝન સેન્ટર ઓફ સિમેટ્રી એનું મલ્ટીપ્લિકેશન બે વાર કરીશું અથવા તમે સ્ક્વેર કરશો તો પણ આપણને શું આપશે? i આવશે. એ એક્ઝામ્પલ જોઈએ કે કેવી રીતે થશે. તો કે અહીંયા પહેલા આપણે i * i જોઈએ. કે અહીંયા આપણે કીધું ને કે લો ઓફ ઇન્વર્ઝન ની અંદર i * i = e, a * a inverse = e. તો પહેલા આપણે i * i = e જોઈએ. c ડબલ બોન્ડ o Cl2 H2 H1 and Cl1. ઓકે, આની અંદર જોઈ લો કે સેન્ટર ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે. ઓકે, H આ એટલે જેટલા ડિસ્ટન્સ છે એટલા ડિસ્ટન્સ છે ઓપોઝિટ ડાયરેક્શનમાં આ છે. આ કોણ જેટલા ડિસ્ટન્સ છે એટલા ડિસ્ટન્સ છે ઓપોઝિટ ડાયરેક્શન ની અંદર આ કોણ છે. ઓકે, તો આની અંદર સેન્ટર ઓફ સિમેટ્રી I પ્રેઝન્ટ છે. તો હવે આપણે I * I ઓપરેશન આપણે કરવું છે. ઓકે, તો ફર્સ્ટ આપણે ઇન્વર્ઝન I આપીશું. ઓકે, તો શું થશે? c ડબલ બોન્ડ c. ઓકે, I આપણે આપીશું તો શું થશે? આ Cl2 અહીંયા આવી જશે અને આ Cl1 અહીંયા આવી જશે. ઓકે, અહીંયા શું હશે? Cl1 Cl2. ઓકે, આને આપણે ઇન્વર્ઝન સેન્ટર એપ્લાય કરીશું I તો શું થશે? આ H1 અહીંયા આવી જશે અને H2 અહીંયા જતો રહેશે. તો અહીંયા શું હશે? H1 and H2. ઓકે, આપણે શું કરવાનું છે? બે વાર મલ્ટીપ્લિકેશન. ઓકે, I ઓપરેશન એક વાર આપ્યું, હવે બીજી વાર પણ આપો I, કારણ કે બે વાર. ઓકે, પાછું I આપો તો શું આવશે? પાછું ચેન્જ થશે. તો કે આ બે ની પાછી પોઝિશન ચેન્જ થશે. સેન્ટર ઓફ સિમેટ્રી આપો તો કે Cl1 ક્યાં જતું રહેશે? Cl2 ની જગ્યાએ. ઓકે, અહીંયા Cl1 Cl2 H2 ક્યાં જશે? H1 ની જગ્યાએ અને H1 H2 ની જગ્યાએ. ઓકે, તો આપણને જે આ એલિમેન્ટ આ જે સ્ટ્રક્ચર મળ્યું, સ્ટ્રક્ચર નંબર 1 એન્ડ સ્ટ્રક્ચર નંબર 3 બેઓ જો સેમ ટુ સેમ. ઓકે, તો સેમ ટુ સેમ આવ્યું તો આપણે આઇડેન્ટિટી એલિમેન્ટ આપણે આઇડેન્ટિટી સ્ટ્રક્ચર મળી ગયું. ઓકે, તો I * I આપણને શું આપશે? આઇડેન્ટિટી. ઓકે, જે સ્ટાર્ટિંગ સ્ટ્રક્ચર હતું એ જ આપણને પાછું સ્ટ્રક્ચર મળી જશે. ઓકે, હવે આપણે જોઈએ કે a * a ઇન્વર્સ. કે આપણે સ્ટડી કરી છે સેકન્ડ લો ઓફ ઇન્વર્ઝન. ઓકે, તો a * a ઇન્વર્સ = e. ઓકે, તો આની અંદર આપણે જોઈએ અમોનિયાનું એક્ઝામ્પલ લઈએ. નાઇટ્રોજન લોડ 2
hydrogen, hydrogen and hydrogen. H1, H2 and H3. Okay, તો આને પહેલા આપણે શું કરીશું તો કે આપણે A એલિમેન્ટ A is equal to લઈ લો C31. ઓકે, તો આને C3 વાળા કોની અંદર C3 એક્સિસ પ્રેઝન્ટ હશે આ ઉપર વાળી. ઓકે, તો આને ફર્સ્ટ રોટેશન કરો 120 ડિગ્રી રોટેટ કરો. ઓકે, એન્ટી ક્લોકવાઇઝ. તો આપણે શું આવશે H1 ક્યાં રહેશે અહીંયા, H2 ક્યાં રહેશે અહીંયા, H3 ક્યાં રહેશે અહીંયા. તો આપણે સ્ટ્રક્ચર શું આવશે આપણી સિમેટ્રી એક્સિસ છે હાઇડ્રોજન, હાઇડ્રોજન એન્ડ હાઇડ્રોજન. ઓકે, રોટેટ કરો 120 ડિગ્રી. ઓકે, તો આ H1 ક્યાં આવશે અહીંયા, H1 H2 ક્યાં રહેશે અહીંયા, H3 ક્યાં રહેશે અહીંયા. ઓકે, હવે શું કરવાનું છે તો કે આપણે C3 છે. ઓકે, A into A ની શું થશે C31 into C3 minus 1. ઓકે, તો હવે C3 minus 1 કે C3 minus 1 આવે. C3 minus 1 આપીશું તો શું થશે ઉલટું રોટેટ કરવું પડશે. કે તો ઉલટું પાછું રોટેટ કરો તો H1 ક્યાં રહેશે અહીંયા, H3 ક્યાં રહેશે અહીંયા, H2 અહીંયા. જે બધું ઉલટું ત્યાં પાછું આવી જશે. ઓકે, તો આને પાછું ક્લોકવાઇઝ રોટેશન કરો તો શું થશે તો કે H1 અહીંયા આવી જશે, H1 H2 ક્યાં રહેશે અહીંયા, H2 અને H3 પાછો જ્યાં તો ત્યાં. ઓકે, તો જે આપણું સ્ટ્રક્ચર નંબર 1 અને સ્ટ્રક્ચર નંબર 3 છે એ એકબીજાને આઇડેન્ટિટી છે, આઇડેન્ટિકલ છે. ઓકે, સેમ ટુ સેમ. ઓકે, તો આપણે A into A ઇન્વર્સ. ઓકે, રેસિપ્રોકલ આપણે કોઈ પણ એલિમેન્ટ હશે એનો રેસિપ્રોકલ કરી અને તેની સાથે મલ્ટીપ્લિકેશન કરીશું તો આપણને શું આપશે આઇડેન્ટિટી એલિમેન્ટ. ઓકે, ધીસ ઇઝ ધ લો ઓફ ઇન્વર્ઝન ઓર લો ઓફ રેસિપ્રોકલ. ઓકે, થર્ડ લો છે લો ઓફ ક્લોઝર. ઓકે, તો એની અંદર શું છે the combination of any pair of elements in the group gives the product as an element in the same group. કે આની અંદર શું કહેવા માંગે છે કે આપણે કોઈ પણ એક ગ્રુપની અંદર જે એલિમેન્ટ પ્રેઝન્ટ હશે કે તો એ સેમ ગ્રુપના બે એલિમેન્ટનો આપણે મલ્ટીપ્લિકેશન કરીશું, પ્રોડક્ટ કરીશું તો આપણે જે ત્રીજો એલિમેન્ટ મળશે એ બેના મલ્ટીપ્લિકેશન. ઓકે, તો એ એલિમેન્ટ ક્યાં તો કે જે ગ્રુપ હતું એ જ ગ્રુપનો છે, સેમ ગ્રુપનો છે. ઓકે, તો અહીંયા જોઈ લો કે આપણે A into B into C કરી તો હવે આ બે આપણે જો અહીંયા એક્ઝામ્પલ લઈશું તો સમજાશે કે આપણે BF3 નો મોલેક્યુલ લઈશું. ઓકે, તો એની અંદર કેટલા એલિમેન્ટ પ્રેઝન્ટ હશે તો C31 હશે, C32 હશે, સિગ્મા H હશે અને 3 સિગ્મા V પ્લેન હશે, સિગ્મા V1, સિગ્મા V2 અને સિગ્મા V3. ઓકે, તો હવે આમાં આપણે કોઈ પણ બે એલિમેન્ટ લઈ લઈએ અને એનું મલ્ટીપ્લિકેશન કરીશું તો આપણને જે ત્રીજો એલિમેન્ટ મળશે એ આની અંદરથી જ કોઈ એક હશે. ઓકે, તો આપણે એક્ઝામ્પલ લઈએ A is equal to લઈએ આપણે સિગ્મા V1, B is equal to લઈએ આપણે સિગ્મા V3. હવે તો આપણે આ બેનું આપણે મલ્ટીપ્લિકેશન કરીશું તો આપણને જે નવો ત્રીજો એલિમેન્ટ મળશે કે તો એ એની આની અંદરથી જ હશે, સેમ ગ્રુપનો જ હશે. કે તો આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. चलो BF3 નું આપણે एग्जांपल લઈ લઈએ. કે एग्जांपल કેવું છે લો ઓફ ક્લોઝર. BF3 નું एग्जांपल છે એવું પ્લેનર સ્ટ્રક્ચર છે B F and F, F1 F2 and F3. કે આપણે શું કરવાનું છે કે A into B into A into B is equal to C. Okay, તો અહીંયા A ની જગ્યાએ આપણે શું લીધું છે સિગ્મા V1. Okay, તો આપણે શું થશે સિગ્મા V1, B ની જગ્યાએ શું છે C31. Okay, તો આપણે શું કરવાનું છે તો કે આ બેનું મલ્ટીપ્લિકેશન કરવાનું છે. ઓકે, અને આપણને જે ત્રીજો એલિમેન્ટ મળે છે એ આની અંદર છે કે નહીં તે ચેક કરીશું. ઓકે, હવે મલ્ટીપ્લિકેશન ઓપરેશન આવી ત્યારે પાછળથી સ્ટાર્ટ કરવું, પહેલા આ આપવાનું. ઓકે, તો C31 આપવાનું. ઓકે, રોટેટ કરવાને કે આ એક્સિસ હશે એ કેવી હશે C3 એક્સિસ હશે. C31 મીન્સ 120 ડિગ્રી રોટેટ આપો તો આની અંદર આપણને શું મળશે B. ઓકે,
F અને F કે આને 120 ડિગ્રી રોટેટ કરો તો આ F1 ક્યાં આવશે અહીંયા, F2 ક્યાં આવશે અહીંયા અને F3 ક્યાં આવશે અહીંયા. અહીં શું આવશે F1 F2 and F3 કે આપણે આ એક્સિસ આવી ગયા આપણે C31. હવે એને શું આપવાનું છે તો કે સિગ્મા V1 પાછળથી આપવાનું સ્ટાર્ટ કરવાનું. પહેલાથી પાછળ હોય એને પહેલા ઓપરેશન એનું પહેલા કરવાનું. ઓકે ચલો હવે આ સિગ્મા V1 તો કે સિગ્મા V1 પ્લેન ક્યાં હશે, ત્રણ પ્લેન હશે. એક તો આ પ્લેન, આ પાસ હશે સિગ્મા V1 કે આ પ્લેન સિગ્મા V2 અને આ સિગ્મા V3 અહીંયાથી પાસ થશે કે. તો હવે સિગ્મા V1 પ્લેન કયું છે આ, તો એને સીધે સીધું અહીંયા પાસ કરો કે. તો આ સિગ્મા V1 પાસે કે હવે સિગ્મા V1 આપીશું તો આનું રિફ્લેક્શન અહીંયા પડશે અને આનું રિફ્લેક્શન અહીંયા. તો આપણે F3 તો પ્લેન ની અંદર જ આવી ગઈ છે, F3 એનું તો કોઈ ટેન્શન નથી. હવે F1 ક્યાં જશે, અહીંયાથી આપણે પ્લેન નામ પાસ કરો. સિગ્મા V1 પ્લેન આપણું કયું છે આ, તો અહીંયાથી આપણે પ્લેન પાસ કરો તો આ F1 ક્યાં આવી જશે અહીંયા, આ F2 ક્યાં આવી જશે અહીંયા પાસે F2 and F1 કે. હવે આપણે જો ડાયરેક્ટ આમાંથી આ લાવવું હોય તો આપણે શું કરવું પડે તો કે જો તો કે ડાયરેક્ટ સિગ્મા V2 પાસ કરીએ કે આ સિગ્મા V2 પ્લેન છે, ડાયરેક્ટ સિગ્મા V2 તો સિગ્મા V2 એની જગ્યાએ રહેશે કે. હવે ડાયરેક્ટ સિગ્મા V2 પાસ કરવું તો F1 અને F3 ની બેની પોઝિશન ચેન્જ થઈ જશે. આનું રિફ્લેક્શન અહીંયા જતું રહેશે, આનું અહીંયા. તો આને શું થશે F2 ફાઈનલ રહી ગયો કે. હવે F3 ક્યાં જતો રહેશે અહીંયા, F1 ક્યાં રહેશે અહીંયા, ડાયરેક્ટ આવી ગયું કે. તો આપણે ડાયરેક્ટ સિગ્મા V2 આપી કે તો આપણને શું મળી જાય, આ સ્ટ્રક્ચર ડાયરેક્ટ આપણને મળી જાય કે. તો એનો મતલબ શું છે તો સિગ્મા V1 સિગ્મા V1 સિગ્મા C31 કરીશું તો આપણને શું મળશે સિગ્મા V2 સિગ્મા ઓકે. તો હવે આપણે આન્સર મળી ગયો સિગ્મા V2. તો હવે આ જોઈ લો સિગ્મા V2 આપણે જે ગ્રુપ હતો એનો જ એલિમેન્ટ છે કે. ડેફિનેશનમાં શું હતું કે એક ગ્રુપના કોઈ બે એલિમેન્ટનો તમે મલ્ટીપ્લિકેશન કરો તો તમને જે નવો મળશે એલિમેન્ટ એ કેવો હશે તો કે સેમ ગ્રુપનો જ હશે કે. તો આપણને જે નવો એલિમેન્ટ મળ્યો સિગ્મા V2 આપણે શું કર્યું તો કે સિગ્મા V1 અને સિગ્મા C31 નું મલ્ટીપ્લિકેશન કર્યું તો આપણે સિગ્મા V2 મળ્યો. તો સિગ્મા V2 આપણે આની અંદર પણ છે કે આને કહેવાય લો ઓફ ક્લોઝર કે. હવે એના પછી છે લો ઓફ મલ્ટીપ્લિકેશન કે. હવે કોઈ પણ લો ઓફ મલ્ટીપ્લિકેશન મીન્સ a b b a કે એ કન્ડિશન ફોલો કરતું હોય કે તો એને કેવું કહેવાય કોમ્યુટ કહેવાય કે. હવે જો a b અને b a જો એ ફોલો ના કરતું હોય તો એને શું કહેવાય નોન કોમ્યુટર કે. તો આવા ગ્રુપને શું કહેવાય એબેલિયન ગ્રુપ કહેવાય અને આને નોન એબેલિયન ગ્રુપ કે. તો હવે આપણે આની અંદર લો ઓફ મલ્ટીપ્લિકેશન ની અંદર આપણે એક્ઝામ્પલ વાઇઝ સમજીએ કે હવે જો લો ઓફ મલ્ટીપ્લિકેશન કોમ્યુટ ગ્રુપ ફોલો કરતો હોય a b b a તો એ ગ્રુપને કેવું કહેવાય એબેલિયન ગ્રુપ કે. અને જો ના કરતો હોય તો એને નોન એબેલિયન ગ્રુપ કહેવાય કે. હવે આપણે એક્ઝામ્પલ વાઇઝ જોઈ લઈએ કે કેવા એક્ઝામ્પલ ની અંદર કોમ્યુટ રૂલ્સ ફોલો કરશે અને કેવા એક્ઝામ્પલ ની અંદર નોન કોમ્યુટ રૂલ ફોલો થશે કે. હવે અહીંયા પહેલા આપણે જોઈ લઈએ કે ફર્સ્ટ આપણે જોશું a b b a કે નંબર 1 a b b a. તો એની અંદર આપણે h2 નું એક્ઝામ્પલ લેશું તો એની અંદર એલિમેન્ટ આપણે ક્યાં ક્યાં લેશું a C21 and b sigma b2 કે. તો h2 નું સ્ટ્રક્ચર શું થશે o h a and h b કે. તો આની અંદર શું હશે તો આપણે બે એલિમેન્ટ લઈ લીધા કે આની અંદર ક્યાં ક્યાં એલિમેન્ટ પ્રેઝન્ટ હશે તો કે બે સિગ્મા v હશે કે સિગ્મા v1 એક સિગ્મા v2 અને એક c2 એક્સિસ હશે કે. તો આપણે એની અંદરથી બે એલિમેન્ટ લઈ લીધા c2 and સિગ્મા v2. હવે આપણે જોશું પહેલા આપણે શું કરશું a b નો કે a b ફર્સ્ટ આપણે શું કરીશું a b કરીશું તો આપણે શું થશે a એટલે C21 into b means sigma v2 કે. તો પહેલા આપણે શું ફાઇન્ડ કરીશું C21 into sigma v2 કે. તો મેં પહેલા કીધું કે ઓપરેશન આપો
સિગ્મા v2 પ્લેન કયો છે આમાં જ્યારે આપણે પ્લેન સ્ટડી કર્યા ત્યારે કીધું કે જ્યાં વચ્ચેનું પ્લેન પાસ કરે છે કે સીધે સીધું એ પ્લેન કયો છે સિગ્મા v2 કે તો એ સિગ્મા v2 આપણે આપીશું તો શું થશે અહીંયાથી પ્લેન પાસ થશે કે તો આ બે પોઝિશન ચેન્જ થઈ જશે HB and HA HB ક્યાં જશે અહીંયા અને HA ક્યાં જશે અહીંયા કે હવે શું આપવું છે C21 કે C21 C2 એક્સિસ કઈ હશે કે જ્યાં ઉપરથી નીકળે કે C2 કે તો હવે C21 મીન્સ એકવાર આપવાનો ઓકે તો આને પાછું એકવાર રોટેટ કરો કમ્પ્લીટ તો આ શું થશે HB અહીંયા જશે અને H1 અહીંયા જશે કે તો આપણે શું થશે HA and HB આપણે આ સ્ટ્રક્ચર ઓકે હવે આપણે શું ફાઇન્ડ કરીશું B into A B into A B into A એટલે શું થશે તો કે B means sigma v2 પહેલા શું આવશે B sigma v2 into A એટલે sigma C21 ઓકે આવી રીતે આપણે ફાઇન્ડ કરીશું તો ચલો H2O નો મોલેક્યુલ લઈ લો HAHB C21 પહેલા કોણ આપણે મલ્ટીપ્લિકેશન કરીશું C21 આની અંદર પહેલા કે પહેલા ઓપરેશન લીધું સિગ્મા v2 કેમ કારણ કે પાછળ તે હતો ઓકે હવે અહીંયા પહેલા C2 આ C2 એક્સિસ છે રોટેટ કરો કે તો હવે શું થશે O H and A આને ફક્ત જે રોટેટ કરો હા 180 ડિગ્રી તો H1 ક્યાં જશે અહીંયા HB ક્યાં જશે અહીંયા કે HB and HA કે પછી શું આપવાનું છે સિગ્મા v2 કે સિગ્મા v2 પ્લેન પર ક્યાંથી પાસ કરે છે અહીંયાથી કે સિગ્મા v2 વચ્ચેથી પાસ થશે તો હવે આ નું રિફ્લેક્શન અહીંયા જશે અને આ અહીંયા જશે HA and HB કે તો આપણને જે લાસ્ટ વાળા સ્ટ્રક્ચર મળે છે આ સ્ટ્રક્ચર અને આ સ્ટ્રક્ચર બે સેમ છે આઇડેન્ટિકલ છે તેથી આપણે શું કહી શકીએ તો કે આ એબેલિયન ગ્રુપ છે કે આનું જે ગ્રુપ હશે ગ્રુપ એ એબેલિયન ગ્રુપ છે અને એ કોમ્યુટ રૂલ ફોલો કરે છે કે A into B into B into C કે તો આપણે અહીં આવી રીતે લખી શકીએ કે સિગ્મા C21 into sigma v2 is equal to sigma v2 into C21 કે આ રીતે આપણે લખી શકીએ કારણ કે આપણે પહેલા આનું મલ્ટીપ્લિકેશન દેવું કર્યું જે આપણે સ્ટ્રક્ચર મળ્યું એ સ્ટ્રક્ચર આનું મલ્ટીપ્લિકેશન કરવાથી મળે છે તેથી આપણે બેને ઇક્વલ લખી શકીએ ઓકે